गुड मॉर्निंग स्टूडेंट, आज फरी एक बार भौतिक विज्ञान ना चैप्टर एकम अने मापन में आप सौनो अहीं जिगर पटेल हार्दिक स्वागत करूँ छू। आज आप एक महत्वना टॉपिक पर जाइशू। अत्यार सुधी आप छेल्ला बे लेक्चर मात्र बोर्ड एमसीक्यू थी चाल्या छीए। हवे टोटल त्रण टॉपिक छे आपड़ा, एक त्रुटि छे, सार्थक अंकों अने एक पारिमाणिक सूत्रों। पण आपणे आजे पारिमाणिक सूत्रों की चर्चा वहेली करीशुं, एटला माटे कि आपणी माटे बहु इम्पोर्टंट छे आ टॉपिक। मात्र 11 साइंस नहीं, 12 साइंस ना दरेक चेप्टर माटे आपणा माटे एटलो ज अगत्यनो छे। गमे त्यारे गमे त्यां एमसीक्यू एमांथी आवी शके छे। तो टॉपिक इम्पोर्टंट होवाथी आपणे एने वधारे रिविजन ना हेतु थी एने पहेली शरूआत करीए छीए। हवे आपणने एम थाय के आ पारिमाणिक सूत्र छे शुं? तो के आपणे भणी गया आपणी जोडे सात भौतिक राशि छे मूलभूत, राइट? लंबाई, दळ, समय, तापमान, ज्योति तीव्रता, द्रव्यनो जत्थो। तो आ जे बधी राशिओ छे मूलभूत सात, तमे अन्य कोईपण राशि ने आ सात राशि ना एकम स्वरूपे दर्शावी शको छो। केवी रीते, एनी पछी चर्चा करीए छीए आपणे। तो हाल तो आपणे पारिमाणिक कोण कहीशुं? तो के कोईपण भौतिक राशि ने एना परिमाण वडे तमे दर्शावी शको। जेम के आपणी जोडे सात मूलभूत राशि छे, एनी संज्ञा छे आपणे जाणीए छीए, छतां पण याद राखीशुं। दळ माटे कैपिटल एम, लंबाई माटे कैपिटल एल, समय माटे कैपिटल टी वापरीशुं, विद्युत प्रवाह माटे कैपिटल ए। जो आ जे छे ए मात्र ने मात्र एनी पारिमाणिक संज्ञाओ छे, एना एकमो नथी के एनी कोई संज्ञा राशि दर्शावानी संज्ञा नथी। पारिमाणिक ज्यारे वात चालती होय अने एनु परिमाण दर्शावानुं होय तो आपणे हमेशा कैपिटल संज्ञा ज वापरीशुं, राइट? एज रीते तापमान माटे कैपिटल के, ज्योति तीव्रता माटे सीडी अने द्रव्यना जत्था माटे मूल। तो हवे मारी पासे कोईपण भौतिक राशि छे अने ए भौतिक राशिनो जे एकम छे एने हूँ मूलभूत भौतिक राशि ना एकम अने एनी जोड़ेनुं रिलेशन एटले एनी घात वडे ज्यारे दर्शावामां आवे तो एने पारिमाणिक सूत्र स्वरूपे रजू कर्युं एवुं तमे कही शकशो। हाल आ वाक्य तमने क्लियर नहीं थाय, पण हमणां जेने हुं चर्चा करीश त्यारे तमे मारी वात समजी जशो के कोई भौतिक राशि ने मूलभूत राशिना एकममां दर्शावी केवी रीते ए हुं तमने समजावुं छुं। बराबर, ध्यान राखीशुं के दरेक परिमाण दर्शावा माटे जे संज्ञा छे एने कंसमां लखाई छे, चौरस कंस में। जेम के अहीं आपणे आईएम लख्यो छे तो एने आ रीते चौरस कंस में लखीशुं। परिमाण दर्शावती वखते आ रीते चौरस कंस करवो जरूरी छे, रेडी? तो आ रीते आपणे कंस में एने दर्शावीशुं। फॉर एक्जाम्पल, मैं तमने अहीं एक एक्जाम्पल आप्युं छे के लंबाई छे तो लंबाई नो एकम मीटर छे, तो लेंथ नो एकम मीटर छे, तो मीटर एनो एसआई एकम थयो। दरेक राशि ने एसआई एकम साथेनुं ज रिलेशन आपणे लईशुं, तो एसआई एकम मीटर मूलभूत राशि में आई गया। तमे तो मीटर कोने सूचन करे छे? लेंथ नुं, लंबाई नुं। तो मीटर एक, मीटर एक छे ने, तो लेंथ वन, एल वन, एनी घातांक एक थशे, एने आपणे चौरस कंसमां दर्शावीशुं। हा, आ ध्यान राखीशुं के मात्र मीटर ज छे तो एल वन, बीजी बधी राशि नथी तो ते आपणे कही शकीए के एल वन अने बाकीनी राशिना परिमाण नथी, जीरो जीरो स्वरूपे पण लखी शकाय छे। पण मेजोरिटी आपणे ज्यारे पण पारिमाणिक सूत्र दर्शावानी वात करीशुं तो जनरली एमएलटी ना फॉर्मेशनमां आपणे दर्शावीशुं, एम एल अने टी। तो कोई कही शके के शुं पारिमाणिक सूत्रनो अर्थ एवो थयो के कोई पण राशिने एम एल अने टी ना स्वरूपमां दर्शावुं? तो हा, एम एल અને ટી ના સ્વરૂપમાં તમે દર્શાવો તો એ એનું પારિમાણિક સૂત્ર છે। ટૂંકમાં પારિમાણિક સૂત્રનો અર્થ એટલો જ છે કે કોઈ ભૌતિક રાશિનો એકમ એને તમે મૂળભૂત ભૌતિક રાશિના એકમના ઘાતાંક સ્વરૂપે દર્શાવો ને તો એ જે સૂત્ર બને છે એને કહેવામાં આવે છે પારિમાણિક સૂત્ર। દાખલા તરીકે આ પારિમાણિક સૂત્ર છે, અથવા એને પારિમાણિક સમીકરણ એવો પણ તમને શબ્દ વાપરી શકો છો। સમીકરણનો મતલબ એ જ છે કે આપેલી રાશિ, દાખલા તરીકે આ લંબાઈ રાશિ છે તો એનો બીજી રાશિઓ સાથેનું શું રિલેશન છે, કઈ રાશિઓની ઘાત સ્વરૂપ એને દર્શાવી દો એલની વન, તો એનું પારિમાણિક સૂત્ર છે। હજી વધારે ક્લિયરેશન તમને આવશે જ્યારે તમે પારિમાણિક સૂત્રો લખશો। હાલ પૂરતું હું માત્ર એટલું જ ક્લિયર કરું છું કે પારિમાણિક સૂત્રનો મતલબ એટલો જ છે કે કોઈ પણ ભૌતિક રાશિને મૂળભૂત ભૌતિક રાશિની ઘાત સ્વરૂપે દર્શાવો। એટલે કે એમ એલ અને ટી માટે મેજોરિટી આપણે એમએલટીની જરૂર પડશે, ક્યારેક તાપમાનની જરૂર પડે તો કે, પ્રવાહની જરૂર પડે તો એ। બરાબર, આજે આપણે કેટલીક ભૌતિક રાશિના સમીકરણો લખીશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે કોને પારિમાણિક સૂત્ર કહેવાય છે, પારિમાણિક સમીકરણ કેવી રીતે વ્યાખ્યાયિત કરીએ છીએ। માત્ર પારિમાણિક સમીકરણના વાક્ય જોવાથી કે એની વાતો કરવાથી એ આપણા મગજમાં નહીં આવે, પણ જ્યારે તમે એને પ્રેક્ટિકલી લખવાનું સ્ટાર્ટ કરશો એટલે તમે સમજી જશો કે આવું કે આવી વાત છે।
बराबर शुरुआत करिए आपणे अहीं केटलीक भौतिक राशि मैं तमारी सामे लखीने राखी छे ए भौतिक राशि जे छे एने ज्यारे आपणे सूत्र लखीशू तो आपणे खास ध्यान राखीशू के भाई मूलभूत भौतिक राशि छे तो एनुं कोई सूत्र नथी ए आपणे सीधी स्वीकारेली छे जेम के अत्यार सुधी लंबाईनुं तमारी जोडे कोई सूत्र नथी तो एनुं कोई सूत्र आपणे नहीं लखीए के भाई चलो लंबाईनुं सूत्र नथी ओके पण लंबाईनो एकम मेजोरिटी आपणे अहींया एसआई एकम लखीशू એટલે એસઆઈ એકમની જ વાત કરવાની છે તો લંબાઈનો એસઆઈ એકમ શું છે તમે મને કહેશો મીટર ઓકે ને મીટર તો હવે મારી મૂળભૂત મારી રાશિ એલ એ પોતે મૂળભૂત જ છે અન્ય કોઈ રાશિ નથી પોતે મૂળભૂત જ છે તો મૂળભૂતને દર્શાવવી તો બહુ સહેલી છે મીટર કોનું સૂચન કરે છે તમે મને કહેશો કે સાહેબ મીટર લંબાઈનું સૂચન કરે છે લેન્થ દેટ મીન્સ એલ વન તો એલ વન હાજર છે હું આને લખી શકું એલ વન બરાબર કૌંસમાં ચોરસ કૌંસમાં લખવાનું કોઈ એમ કહે કે મારે આવું નથી લખવું મારે આ રીતે લખવું છે એમ હાજર નથી જીરો એલ હાજર છે વન અને ટી હાજર નથી જીરો તો એ પણ સાચું છે જે રાશિ નથી હાજર એને તમે જીરો ઘાતાંક વડે દર્શાવી શકો છો કારણ કે કોઈની પણ જીરો ઘાતાંકની વેલ્યુ વન છે આગળ ચાલીશું બીજી રાશિ છે મારી પાસે દળ દળનું પણ કોઈ સૂત્ર આપણી પાસે નથી એકમ તમે મને કહેશો ઓકે વેરી ગુડ કેજી એસઆઈ એકમ એનો કિલોગ્રામ છે તો હવે હું શું કરીશ સમજી શકો છો તમે બરાબર આ એકમ મીટર છે આ એકમ કિલોગ્રામ છે એવું હશે તો હું આ રીતે ગુજરાતીમાં ઉલ્લેખ કરું છું થોડા એકમ પૂરતો કિલોગ્રામ કોનું સૂચન કરે છે તમે કહેશો દ્રવ્ય માસ અહીંયા આ ધ્યાન રાખવાનું ક્યાં ભૂલ થશે તમારાથી એ હું તમને હમણાં કહું છું એમ ફોર સ્મોલ એમ એ મીટર છે એ કેપિટલ એમનું સૂચન નથી કરતો કેપિટલ એમ એ માસનું સૂચન કરે છે ધ્યાન રાખજો અહીંયા એમ ધેટ મીન્સ મીટર મીટર એટલે લેન્થ તો એલ વન કિલોગ્રામ કેજી એટલે માસનું સૂચન કરે છે દ્રવ્ય તો કિલોગ્રામ એક જ છે તો અહીંયા તમે લખી શકશો એમ વન ચોરસ કૌંસમાં અથવા કોઈ એમ કે એમ વન અને બાકી બધી રાશિ જીરો છે તો જીરો સ્વરૂપે લખવું છે તો લખી શકશો ક્લિયર અહીંયા સમય સમયનો પણ કોઈ સૂત્ર નથી આપણી જોડે સમયનો એકમ એસ એટલે કે સેકન્ડ તમે જાણો છો એસઆઈ એકમ તો એસ ફોર સેકન્ડ સેકન્ડ કોનું સૂચન કરે છે ટાઈમનું સૂચન કરે છે તો એ ટાઈમનું સૂચન કરવા માટે અહીંયા હું ધ્યાન રાખીશ ટાઈમ જ છે ટી વન સમજ્યા છો એક જ વખત છે તો એની એક જ ઘાત એક જ વખત છે એક જ ઘાત અથવા કોઈ આમ લખે એમ જીરો એલ જીરો અને ટી વન તો આ જે છે એ ત્રણ મૂળભૂત રાશિની ચર્ચા થઈ લંબાઈ દળ અને સમય જો કે એ મૂળભૂત જ હતી એટલે મૂળભૂત એકમ જ હોય અને મૂળભૂત એકમને દર્શાવવા બહુ સહેલા હોય એમ માટે એમ ફોર મીટર લેન્થ એલ વન કિલોગ્રામ એટલે કે માસ એટલે કે એમ વન અને એસ ફોર સેકન્ડ એટલે કે ટાઈમ દેટ મીન્સ ટી વન તો આ ત્રણના પારિમાણિક સૂત્રો છે તો તમે એને એની ઘાત સ્વરૂપે દર્શાવ્યા છે માટે આપણે એને પારિમાણિક સમીકરણ કહીએ છીએ કે કોઈ રાશિ છે પણ આના કરતા વધારે હવે તમને સમજ આવશે ફોર એક્ઝામ્પલ આપણી જોડે છે ક્ષેત્રફળ ચલો ક્ષેત્રફળનું સૂત્ર શું ભણ્યા છો તો કે સર અમે ક્ષેત્રફળનું સૂત્ર ભણ્યા છીએ ક્ષેત્રફળ એ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર ને આવું સૂત્ર તમે ભણી ગયા છો એલ ક્રોસ બી લંબાઈ ગુણ્યા પહોળાઈ રાઈટ એકમ મારે લખવો છે તો હવે હું એનો એકમ બનાવીશ કે લંબાઈનો એકમ શું છે મીટર તમે જોજો લંબાઈનો એકમ મીટર ગુણ્યા પહોળાઈનો એકમ મીટર તો મીટર ઇન્ટુ મીટર શું થશે મીટર સ્ક્વેર થશે મારી રાશિ ક્ષેત્રફળ મૂળભૂત રાશિ નથી સાધિત રાશિ છે કારણ કે મેં એને બે મૂળભૂત રાશિની મદદથી બનાવી લંબાઈ અને પહોળાઈ હવે એનું મૂળભૂત રાશિ સાથેનું રિલેશન શું હતું કે આર્યું ને મીટરનો સ્ક્વેર લંબાઈનો વર્ગ મીટર કોનું સૂચન કરે છે લેન્થનું દેટ મીન્સ એલ ટુ તમે આટલું પણ લખી શકો છો અને કોઈ એમ કે એલ ટુ છે તો મારે આમ લખવું છે એમ જીરો એલ ટુ ટી જીરો સમજાય છે હવે મારી વાત કે આ જે ક્ષેત્રફળ છે એ મૂળભૂત રાશિ નથી એ રાશિને મેં મૂળભૂત રાશિના ઘાત સ્વરૂપે દર્શાવી દીધી કોઈ મને ખાલી પારિમાણિક સૂત્ર આવે ને એલ ટુ મને કહે એટલે મને ખબર પડી જાય કે લંબાઈનો સ્ક્વેર મીટર સ્ક્વેર જેટમી ક્ષેત્રફળ છે ખ્યાલ આવે છે હજી આગળ ચાલીએ કદ છે ચલો કદનું સૂત્ર શું છે તો કે ઓકે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ આ કદનું સૂત્ર છે એલબીએચ ફરી એકવાર હું એને એકમ બનાવું લંબાઈનો મીટર પહોળાઈનો પણ મીટર અને કદનો પણ મીટર દેટ મીન્સ થશે મીટર ઘન મીટર કોનો એકમ છે લંબાઈનો
एल घन, तो अहीं आने तमे दर्शाई शकशो एल क्यूब। आ छे पारिमाणिक विश्लेषण, एम जीरो एल क्यूब टी जीरो। देट मीन्स के तमने तरत ज अहींथी खबर पड़ी जाए कि आपणी राशि कद एनु मूलभूत राशि साथे नुं रिलेशन शुं, तो के लंबाईनो घन। क्लियर, एना एकमो छे। आगळ चालीशुं घनता। हवे जे बधी राशि आवशे ए राशि तमे कदाच भूली पण गया हशो। मित्रों खास तमने कहेवानुं के हाल तमे फ्री ऑफ टाइम में छो, जो तमारे पारिमाणिक सूत्रों सारा तैयार करवा छे अने बीजू चेप्टर त्रीजू चेप्टर सारूँ तैयार करवू छे, तो तमे हाल फ्री टाइम में तमारी आजूबाजू में नाइंथना स्टूडेंट होय तो एनी बुक कलेक्ट करी लो। एना शरूआतना फिजिक्सना जे चेप्टर छे, गति छे, बल छे, कार्य छे, आखा चेप्टर पाका नहीं करवा, पर तमे एनी व्याख्या ने एनु सूत्र, व्याख्या ने सूत्र, तमने सूत्र आवडवा जरूरी छे। सूत्र नहीं आवडे तो तमे पारिमाणिक सूत्रनु काम नहीं करी सको, मात्र गोखणपट्टी आपणा माटे कामनी नथी। तो वेरी वेरी इम्पोर्टंट, खास तमने कहेवानुं के अत्यारे नवरासना टाइममां सदुपयोग करो अने हाल ज आजूबाजूमांथी नाइंथनी बुक मेळवी अने सूत्रोनुं लिस्ट करी नाखो। 25-30 जेवा सूत्रो तमने मळशे अने ए ज राशि तमारे रिपीट करवानी छे। अत्यारे कोई तमने घनता नथी समजावानुं तो एवुं कहेशे के घनता बराबर दळ भागे कद, तमे भणी गया छो, कोई समजावा नथी बेसवानुं। तो आ खास ध्यान राखजो के घनता रो, घनतानी संज्ञा नवी छे तमारी माटे, रो घनतानुं सूत्र छे। चलो एक वखत गुजरातीमां लखी दईए, घनता बराबर दळ भाग्या कद। देट मीन्स हूँ लखी शकुं रो इज इक्वल टू एम बाय वी। अच्छा, एम एटले दळ, दळनी संज्ञा एम, अहींया मीटर ना समजता, आ संज्ञा राशिनी छे, पेली एकमनी वात चाले छे। चलो एकम बनाईए, तो घनता नो एकम बनावो छे अमारो, जोजो दळ नो एकम शुं छे किलोग्राम, अने कद नो एकम शुं छे कद नो, तो के ऊपर ज बनाव्यो छे साहेब मीटर घन। हवे एनी टाइम कद नो एकम तमने आवडवो जोईए, किलोग्राम प्रति मीटर घन। ओके, हुं आ नाम लखी शकुं छुं किलोग्राम, मीटर नीचे घात छे, ऊपर लई जाऊं तो माइनस त्रण। समझो छो वातने? चलो पारिमाणिक सूत्र बनाईए। तमे मने कहेशो मूलभूत राशि किलोग्राम कोनु सूचन करे छे, द्रव्य मास, दैट मीन्स एम वन। ओके, एल मीटर, मीटर कोनु सूचन करे छे लेंथ, दैट मीन्स एल केटली घात छे, माइनस त्रण, दैट मीन्स एल माइनस थ्री, अने टी हाजर नथी तो टी जीरो। हवे आपणे आपणा मुद्दानी वात उपर आवी गया छीए कि मारी राशि हती घनता, एनो एकम किलोग्राम प्रति मीटर घन, मारी मूलभूत भौतिक राशि साथेनो रिलेशन, मूलभूत राशि किलोग्राम दर मीटर એટલે કે લંબાઈ સાથેનું રિલેશન મળે, મળી ગયું મીટરની એક ઘાત લંબાઈની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ પ્રતિ મીટર ઘન, આ જે રિલેશન છે એને એટલે હવે તમે પેલું જૂનું વાક્ય જો વાંચશો તો તમે ક્લિયર કરી શકશો કે પારિમાણિક સૂત્રનો મતલબ શું, કે કોઈ પણ ભૌતિક રાશિને મૂળભૂત ભૌતિક રાશિની ઘાતાંક સ્વરૂપે દર્શાવવું, અને એના માટે આપણે ચોક્કસ ટેકનિક વાપરીએ છીએ કે કિલોગ્રામ હોય તો માસ માટે કેપિટલ એમ વાપરજો, લેન્થ હોય તો લંબાઈ માટે કેપિટલ એલ વાપરજો, સમય હોય તો ટાઈમ માટે કેપિટલ ટી વાપરજો, તો એ સંજ્ઞા આપીને એની ઘાત આપી દઈએ છીએ, આપણું કામ ઇઝી છે, બરાબર। આગળ ચાલીશું ઝડપ। ચલો ઝડપનું સૂત્ર શું છે, તો ઝડપ અને વેગ બંને એક જ છે, ઝડપ બરાબર આપણે ભણી ગયા એમ અંતર ભાગ્યા સમય અથવા સ્થાનાંતર ભાગ્યા સમય, તો v બરાબર d / t સૂત્ર હતું આપણી જોડે। અહીંયા અંતર, ચલો મને કોઈ કહેશે અંતર, અંતરનો એકમ શું આવશે મીટર, અને સમયનો એકમ શું આવશે સેકન્ડ, તો મારો એકમ થશે મીટર પ્રતિ સેકન્ડ, છેદમાં હશે તો માઇનસ ઘાટ લઈશ, આ બાબત ધ્યાન રાખજો ખાસ। ઓકે, તો અહીંયા દર્શાવું છું, ચલો મીટર કોનું સૂચન કરે છે લેન્થ, દેટ મીન્સ l1, s કોનું સૂચન કરે છે ટાઈમ સેકન્ડ બરાબર t માઇનસ 1, અને અહીંયા દળ હાજર નથી, આવું ના કરી દેતા કે m છે તો m ની 1, m ફોર મીટર છે અને પેલો m ફોર માસ છે કિલોગ્રામ, આ ધ્યાન રાખજો, એ હાજર નથી તો 0 થઈ ગયું, ભાવે છે? તો આ પારિમાણિક સૂત્ર છે, ઈઝી બનાવી શકીશું આપણે। ચલો પ્રવેગનું બનાવીએ, પ્રવેગનું સૂત્ર શું ભણ્યા છીએ, તો કે પ્રવેગ બરાબર, ના યાદ હોય તો પાકા કરી દેજો, વેગ ગુણ્યા સમય અથવા તો વેગમાં થતો ફેરફાર ભાગ્યા સમય, વેગ ભાગ્યા સમય, આ પ્રવેગનું સૂત્ર છે આપણું। અચ્છા, વેગનું એકમ શું છે તમે બનાવો, આપણે પ્રવેગનું એકમ બનાવીએ। ચલો અહીંયા પ્રવેગ બરાબર વેગ ભાગ્યા સમય, વી બાય ટી। ઓકે,
વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ, અને સમયનો એકમ પણ પાછો સેકન્ડ એટલે પ્રતિ સેકન્ડ. તો સેકન્ડ અને સેકન્ડ શું થશે? સેકન્ડ સ્ક્વેર થશે, અંશનો છેદ છેદમાં જાય. વધુ સારું લખું તો એમ એસ ની માઇનસ બે ઘાત. પારિમાણિક સૂત્ર પણ અહીંયા આપણે, તમે મને કહેશો મીટર કોનું સૂચન કરે છે? લેન્થ, વેરી ગુડ, એલ વન. સમય એટલે ટી, ટી ની માઇનસ બે ઘાત, અને એમ હાજર નથી તો એમ શું લખશો? ઝીરો. હવે આપણી માટે પારિમાણિક વિશ્લેષણ બહુ સહેલું છે. ઓકે, ચલો બળનું બનાવીએ. તમને યાદ હોય તો સૂત્ર એફ બરાબર એમ એ, ગુજરાતીમાં લખું તો દળ ગુણ્યા પ્રવેગ. તમે જાતે હવે એકમ બનાવશો, મને પૂછો દળનો એકમ શું છે, તો કે દળનો એકમ તો કિલોગ્રામ છે ભાઈ, બરાબર ને. પ્રવેગનો એકમ શું છે, તો કે આપણે ઉપર જ બનાવ્યો છે. ફાઇનલ એકમ ઉઠાવો, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. થઈ ગયું? તો જ્યારે તમે મૂળભૂત રાશિ જોઈ લો, મૂળભૂત એસઆઈ રાશિના રિલેશનમાં થી જ તમે પારિમાણિક સૂત્ર લખી શકશો. બીજા કોઈ એકમથી તમે પારિમાણિક સૂત્ર નહીં લખી શકો. આ બાબત ધ્યાન રાખજો. એટલે કિલોગ્રામ એટલે એમની દળનું સૂચન કરે છે એમ વન, રાઈટ. મીટર કોનું સૂચન કરે છે? લેન્થ, એલ વન. અને સમય છેદમાં છે. વધુ સારું કરવું હોય તો આને આમ લખી શકીશ, કિલોગ્રામ મીટર સેકન્ડની માઇનસ બે. ચાલે કે ના ચાલે? તો ટી સેકન્ડ ફોર ટી, ટી માઇનસ ટુ અમારું સૂચન છે. ક્લિયર છે? આ બધા જ પારિમાણિક સૂત્રો મેં લખ્યા નથી, ચોરસ કૌંસ હવે તમે સમજી ગયા છો એ તમે હવે કરી શકો છો, બરાબર. તો હું શું કહું છું કે આ જે એકમ છે, તમે જુઓ બળ નવી રાશિ એ મૂળભૂત રાશિ નથી, એને તમે મૂળભૂત રાશિ સાથે દર્શાવ્યા. મૂળભૂત રાશિના એકમ છે એસઆઈ એકમ, અને એની ઘાત સ્વરૂપે તમે દર્શાવી દીધા એટલે એને પારિમાણિક સૂત્ર કહેવાય. ફરક એટલો જ છે કે આપણે કિલોગ્રામ માટે માસ એટલે એમ વાપરીશું, મીટર માટે લેન્થ એટલે એલ વાપરીશું, અને સમય માટે એસ સેકન્ડનો ટી વાપરીશું, બસ બીજું કંઈ નહીં. ઓકે, સારું. બીજી એક વાત ખાસ, તમે ગોખ્યું છે આગળ, હવે ગોખવાની જરૂર નથી. આ જે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે એને જ આપણે ખાસ ધ્યાન રાખજો, એક ન્યૂટન કહીએ છીએ, દેટ મીન્સ એને જ આપણે ન્યૂટન વડે દર્શાવીએ છીએ. તો કોઈ પૂછે કે વન ન્યૂટન એટલે શું, તો હવે પછી આપણે કહી શકશું કે એક ન્યૂટન બરાબર એક કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો એ જ આપણો ન્યૂટન છે. એટલે ગમે ત્યારે જો તમે બળનો એકમ એકલો ન્યૂટન યાદ રાખશો, સમજો સપોઝ કે તમે કોઈ બળનું પારિમાણિક સૂત્ર પૂછ્યું, તમને નથી ફાવતું, તમને એટલું ખબર છે કે બળનો એકમ ન્યૂટન છે, તો તમે કશું નહીં કરી શકો. ન્યૂટન ઉપરથી પારિમાણિક સૂત્ર નહીં બને. મેં તમને કહ્યું એમ એનું મૂળભૂત એસઆઈ સાથેનું રિલેશન જોઈશે. તો ન્યૂટન નહીં ચાલે, એફ બરાબર એમ એ ઉપરથી કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરથી તમારે કામ કરવું પડશે. ઓકે, ચલો. એવી જ રીતે કાર્ય બહુ ઇમ્પોર્ટન્ટ રાશિ છે આપણી માટે. તો કાર્ય માટે આપણે શું ધ્યાન રાખીશું? ડબલ્યુ, આપણી જોડે સૂત્ર છે ડબલ્યુ બરાબર એફ ડી અથવા ડબલ્યુ બરાબર એફ એસ. ગુજરાતીમાં લખીએ તો બળ ગુણ્યા અંતર. કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર. સૂત્રો આપણે નહીં યાદ હોય તો ખાસ પાકા કરીશું. ઓકે, ચલો. એક વખત તમે સૂત્ર આવડી જાય તો આ કામ તમારી માટે બહુ ઈઝી છે. તમે જુઓ કે ભાઈ મને બળનું સૂત્ર આવડી ગયું, તો બળનો એકમ તો કે આગળ બનાવીને મેળ્યું સાહેબ, આ બનાવીને મૂક્યો, કિલોગ્રામ મીટર અને સેકન્ડ સ્ક્વેર, સેકન્ડની માઇનસ બે ડાયરેક્ટ લખું છું. અને ગુણે અંતરનો એકમ શું છે, તો કે અંતરનો એકમ હોય મીટર, ચાલે કે ના ચાલે. એને હું સરખો કરી નાખું તો આ શું બની જશે, તમે મને કહો, કિલોગ્રામ મીટરની એકને કેટલી ઘાત થશે, બે, અને સેકન્ડની માઇનસ બે. આને જ આપણે કહીએ છીએ જૂલ. શું કહીએ છીએ? જૂલ. જૂલ નામના વૈજ્ઞાનિક ઉપરથી આપણે કાર્યનો એકમ આપ્યો છે જૂલ. તો ફરી એકવાર, કાર્યનો એકમ કિલોગ્રામ મીટર સ્ક્વેર સેકન્ડની માઇનસ બે, જેને આપણે વન જૂલ કીધું છે. પણ પારિમાણિક સૂત્ર તો અહીંથી જ બનશે. કિલોગ્રામ દેટ મીન્સ માસ, મીટર દેટ મીન્સ લેન્થ, અને ટાઈમ દેટ મીન્સ ટી માઇનસ બે. તો આ કાર્યનું પારિમાણિક સૂત્ર છે. ખાસ યાદ રાખજો, સૌથી વધુ જરૂર બળની અને કાર્યની, બળનું 112, કાર્યનું 122. બીજું ધ્યાન રાખીશું કે કાર્ય એ દરેક પ્રકારની ઊર્જા છે. કોઈ પણ પ્રકારની ઊર્જા એટલે કાર્ય. તો કોઈ હવે કોઈ પણ પ્રકારની ઊર્જાનું તમને સૂત્ર પૂછે, સમજો કે કોઈ તમને ગતિ ઊર્જાનું પૂછી શકે, કોઈ સ્થિતિ ઊર્જાનું પૂછી શકે, કોઈ યાંત્રિક ઊર્જાનું પૂછી શકે, કોઈ ઉષ્મા ઊર્જાનું પૂછી શકે. કોઈ પણ પ્રકારની ઊર્જાનો એક જ એકમ છે કાર્ય, જૂલ.
That means kilogram meter square second ni minus b m1 l2 t minus 2 એ કોઈ પણ પ્રકારની ઊર્જાનું સૂત્ર છે. હવે ઓકે છે, ચાલો હવે આવીએ 3p, પાવર, વેગમાન અને દબાણ. ઓકે, પાવર ની વાત કરીએ તો પાવર નું સૂત્ર p બરાબર f by a આવડે તો બળ ભાગ્યા ક્ષેત્રફળ. जो सूत्र आवड़े तो मारी माटे बहु इजी काम छे. बल भाग्या क्षेत्रफळ तो के बल नो एकम तो साहेब अमे बनायेलो छे ने किलोग्राम मीटर सेकंड नी माइनस बे अने भाग्या क्षेत्रफळ. चलो तो क्षेत्रफळ शू थशे तो के क्षेत्रफळ नो एकम आवड़े छे सर मीटर स्क्वेर. आ बनायेलो रह्यो छे ने आपणी पासे. बीजू शू करीशुं तो के एक मीटर निकली जशे. फाइनली मारे शू बन्युं छे हुं जोई लईश. किलोग्राम मीटर ऊपर जैसे तो मीटर नी माइनस एक अने सेकंड नी माइनस बे. ओके छे, तो आ दबाण छे, सॉरी पावर चालतु जो. ओके, मैं अहीं दबाण नू काम करी नाख्यू छे तो अहीं चेन्ज करी नाखीश. मैं सूत्र दबाण नू लख्यू छे तो आ दबाण छे. पावर आपणे छेल्ले लई लईशुं, कोई वांधो नथी. चलो दबाण पी बराबर फरी एक वार बळ भाग्या क्षेत्रफळ. एकम क्षेत्रफळ ऊपर लंबरूपे लागता बळने आपणे दबाण कहीए छीए. બળનું સૂત્ર હતું, ક્ષેત્રફળનું પણ હતું, આપણે એની મદદથી બનાવ્યું છે. પારિમાણિક સૂત્ર આની ઉપરથી તમે ઇઝી બનાવી શકશો. કિલોગ્રામ એટલે એમ વન, મીટર ની માઇનસ વન છે એટલે લેન્થ થશે એમ એલ માઇનસ વન, સેકન્ડ ટી માઇનસ ટુ. તો આ એનું પારિમાણિક સૂત્ર છે દબાણનું, એમ વન એલ માઇનસ વન ટી માઇનસ ટુ. આ અહીંયા પણ ધ્યાન રાખીશું કે આને આપણે પાસ્કલ વડે દર્શાવીએ છીએ. તો દબાણનો એકમ પાસ્કલ છે, જેવી રીતે બળનો ન્યૂટન છે, કાર્યનો જૂલ છે અને દબાણનો પાસ્કલ છે. અહીંયા ધ્યાન રાખજો, વન ન્યૂટન ઇઝ ઇક્વલ ટુ એક કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, વન જૂલ કિલોગ્રામ મીટર સ્ક્વેર સેકન્ડની માઇનસ બે. તો આ બંને ખાસ યાદ રાખીશું. ઓકે છે, તો આટલે સુધીના પારિમાણિક સૂત્રો આપણી સામે છે. નેક્સ્ટ આગળ વાત કરીએ વેગમાન. વેગમાન બહુ સહેલી વાત છે, એની સંજ્ઞા સ્મોલ પી છે. પી બરાબર એમ વી, ધેટ મીન્સ દળ ગુણ્યા વેગ. ઓકે, કોઈ તમને, હા કોઈ તમને એવું કહી શકે કે આ બંનેના પારિમાણિક સૂત્ર આવડતા હોય તો ડાયરેક્ટ એક આપણા લખેલ પારિમાણિક સૂત્ર લખી શકો, લખી શકો, ઇઝી લખી શકો છો ને. આનું શું છે, એમ વન એલ વન ટી માઇનસ ટુ. આનું શું હતું, એલ ટુ ઉપર જાય એક ઘાત માઇનસ. સીધું કામ કરી શકો તો પણ ચાલશે, તમે એ રીતે કામ કરશો તો પણ વાંધો નથી પારિમાણિક સૂત્ર બનાવવા માટે. પણ એના માટે તમને આ બંનેના પારિમાણિક સૂત્ર આવડવા જોઈએ. સમજો છો શું કહું છું, એફનું પારિમાણિક સૂત્ર તમને ડાયરેક્ટ આવડતું હોય એમ વન એલ વન ટી માઇનસ ટુ અને ક્ષેત્રફળનું ડાયરેક્ટ આવડતું હોય એલ ટુ, તો તમે સાદી ઘાતાંકની બાદબાકી કરો, ઘાત ઉપર જાય તો માઇનસ, તો એકમાંથી બે જાય તો માઇનસ એક વધે આવી ગયો તમારો જો, તો એવું પણ કરી શકો છો. પણ હાલ આપણે લીગલી ચર્ચા કરીએ છીએ એસઆઈ એકમ સાથેની. ઓકે, અહીંયા આવી જઈએ વેગમાન ઉપર. વેગમાનનું સૂત્ર દળ ગુણ્યા વેગ છે. દળનો એકમ બહુ સહેલો છે કિલોગ્રામ, વેગનો એકમ પણ હવે આપણને આવડે છે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, તો આનો એકમ છે, ખાસ સૂત્ર એનું બહુ ઇઝી થઈ જશે. કિલોગ્રામ ફોર માસ એમ વન, મીટર ફોર એલ વન અને ટી માઇનસ વન. અને આ રીતે લખીશું તો એ વાંધો નથી, કિલોગ્રામ મીટર સેકન્ડની માઇનસ એક આવશે. તો આ એનું પારિમાણિક સૂત્ર છે. લાસ્ટ ટોપિક છે આપણું પાવર. પાવરનું સૂત્ર છે આપણી જોડે પી બરાબર એમ વી, સોરી પાવરની વાત છે પી બરાબર ડબલ્યુ બાય ટી, એકમ સમયમાં થતું કાર્ય. હવે અહીંયા ધ્યાને રાખીશું કે કાર્ય જે છે કાર્ય ભાગ્યા સમય. ઓકે, ચલો કાર્ય માટે શું વિચારીશું, તો કાર્ય માટે આપણી જોડે પારિમાણિક સૂત્ર તૈયાર છે અથવા એનો એકમ પણ મારી જોડે તૈયાર છે, કિલોગ્રામ મીટર સ્ક્વેર સેકન્ડની માઇનસ બે છે. ભાગ્યા સમય છે તો સમયની હજી એક ઘાત આવશે, તો ફાઇનલ રિલેશન શું થશે, કિલોગ્રામ મીટર સ્ક્વેર અને સેકન્ડની માઇનસ કેટલી ઘાત થશે, ત્રણ. હવે તમે તમારી જાતે મારું સૂત્ર તૈયાર કરી શકો છો, કિલોગ્રામ ફોર એમ વન, મીટર સ્ક્વેર છે એટલે એલ ટુ અને ટી માઇનસ થ્રી. તો આ પાવરનું સૂત્ર છે. ઓકે, તો આટલે સુધીનું પારિમાણિક સૂત્રો આજે આપણે જોયા છે. તો ખાસ તમે હોમવર્કની અંદર આટલા પારિમાણિક સૂત્રો રેડી કરી શકો અને દરેકના સૂત્રો તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. કાલે ફરી એકવાર નવી રાશિઓ જે છે એના વધારાના પારિમાણિક સૂત્રો સાથે આપણે મળીશું. થેન્ક યુ.